दोस्तों स्वागत है तमारू बधानु आज आप जोरदार स्टेटस विडियो एडिटिंग तो मित्रों चैनल साथे नवा हो तो चैनल सब्सक्राइब करी साथ ज तमने ऑल नोटिफिकेशन नु बटन छे तेने दबावी चैनल साथे जोड़ा देजो। आपणी चैनल ની અંદર તમને ડેઈલી ફૂલ પ્રોજેક્ટ ની અંદર નવા વિડિયો નોટિફિકેशन મળતી રહેશે અને રોજ તમે નવા વિડિયો છે તે બનાવતા શીખી શકશો અને આપણે બનાવવાની રીત તમને સારી લાગે વિડિયો પસંદ આવે વિડિયોને લાઈક કરો ફ્રેન્ડ મિત્રો સાથે શેર કરજો અને નીચે કમેન્ટ બોક્સ ની અંદર જે પણ તમને સારી લાગે તે એક કમેન્ટ કરી દેજો। તો ચલો આજ તમને આપણો જોરદાર જે સ્ટેટસ છે તે બનાવતા શીખડાઈએ। તમે ડેમોની અંદર મેં દિવાળીનું સ્ટેટસ જોયું છે એવું સ્ટેટસ તમે તમારા ઇમેજની સાથે બનાવી શકશો। એના માટે તમારે ફૂલ પ્રોજેક્ટ લેવાનો છે। રેડી? આનો ફૂલ પ્રોજેક્ટ આની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, ક્લિક કરશો ડાયરેક્ટ તમારી પાસે પ્રોજેક્ટ છે તે ખુલીને આવી છે। પ્રોજેક્ટ તમારી પાસે ખુલીને આવી એટલે તમારે અહીંયા ખાલી ઇમેજીસ સેન્ડ કરવાનું, જેમ કે આ ઇમેજ દેખાઈ રહ્યો છે તે આ જે ઇમેજ છે તેનું પીએનજી અહીંયા એડ કર્યું છે, એટલે કે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો ફોટો એડ કરેલો છે। તમારે જો આવી રીતે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરતા શીખવું હોય તો વિડીયોની લિંકમાં ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અને તમે ગૂગલની અંદર રિમૂવ પેજની અંદર જઈ અને તમે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ પણ કરી શકશો। આ જે ઇમેજ છે આને સેન્ડ કરવા માટે તમને આગળ એક ઇમેજ દેખાઈ રહ્યો છે, નીચે સૌથી પહેલાં લાસ્ટમાં જે ઇમેજ છે એના પર ક્લિક કરવાનું છે અને તમારે જે કલરની ફિલનું ઓપ્શન છે એના પર ક્લિક કરી નીચે નંબર છે એ નંબર પર ક્લિક કરી દેવાનું રહેશે અને અહીંયા આગળ તમારે જે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યું છે તે જે ફોલ્ડરની અંદર હોય તે ફોલ્ડરમાં તમારે સૌપ્રથમ જવાનું છે। ત્યાર પછી તમારે જે ઇમેજ આગળ લેવો હોય તે ઇમેજ તમારે આગળ સિલેક્ટ કરી લેવાનું છે। જે પણ ઇમેજ તમને સારો લાગતો હોય તમારા ફોનની અંદરથી તમે તમારી ઇમેજ છે એક આગળ સિલેક્ટ કરીને લઈ લેવાનું છે। તો અહીંયા નીચેથી આપણે ઇમેજ સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરીશું તો આ રીતે આપણો ઇમેજ છે ત્યાં આગળ આવે છે। આજે ઉપર જે બ્લેક સ્ક્રીન થાય છે તે ન થાય તેના માટે આપણે વિડીયો છે તેના પર ક્લિક કરી આજે આંખનું આઇકન થોડી વાર તેને બંધ કરી દઈશું અને આપણે આ વિડીયો આજે જે ફોટો એડ કર્યો છે એના પર ક્લિક કરી આજે ટપકું આવ્યું છે ટપકા ઉપર ક્લિક કરી ફોટાને છે આપણે અહીંથી નાનો કરીશું અને અહીંયા આગળ આપણે સેટ કરવાનું છે। રેડી? તમે જે પણ તમારો ઇમેજ લો તેના પર તમારે આજે સેટ નાનો મોટો કરી આગળ સેટ કરી દેવાનું રહેશે। તો આ ફોટો આપણે આગળ એડ કરી દીધો છે। ત્યાર પછી તમને નીચે પણ આગળ એક દેખાઈ રહ્યો છે આ જે શેડો, આ શેડોનો ફોટો તમને આગળ મળી જશે। તો આ જે ફોટો છે શેડોનો પહેલો જ ફોટો એના પર ક્લિક કરી તમારે અહીંથી કલરની ફિલ્ડમાં જવાનું છે, નીચે જે ફોટો નંબર છે એના પર ક્લિક કરી દેવાનું છે અને સેમ અત્યારે જે આપણે ઇમેજ સિલેક્ટ કર્યો છે તે જ ઇમેજ આપણે છે ત્યાંથી બીજી વાર સિલેક્ટ કરી લઈએ છીએ અને પ્લસના આઇકન પર ક્લિક કરી દઈએ છીએ। રેડી? હવે આ ફોટા પર ક્લિક કરીને આપણે આથી સેજ આ ફોટાને સેજ નાનો કરીશું, જેમ કે આપણે ઉપરનો ફોટો નાનો કર્યો તે પ્રમાણે અને આગળ આપણે સેટ કરવાનું। રેડી? બસ આ રીતે તમારે જે ઇમેજ છે તેને આપણે પરફેક્ટ ઉપરના જે પગ છે બે તેની સાથે નીચે પરફેક્ટ મેચ કરી દેવાનું છે। તો આ મેચ થઈ ગયું છે, આટલું તમારે આગળ કરવાનું છે। રેડી? બાકી તમારે કાંઈ પણ ચેન્જ કરવાની જરૂર નથી। રેડી? ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થાય છે। કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો, ન સમજાય તો પણ નીચે કમેન્ટ કરજો અને સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો। આપણે રોજ નવા આવવાનો વિડીયો તમને આપતા રહીશું। મળશું એક નવા વિડીયોની અંદર। તાલજી બાય।